नमस्कार विद्यार्थी मित्रों, विमला विद्यालय ई क्लासेस में आपनु हार्दिक स्वागत। आज आप धोरण 4 विषय गणित में प्रकरण 5 दुनिया जोवानो रस्तो। तो विद्यार्थी मित्रों, आ प्रकरण में आप वस्तु ऊपर थी बाजू थी अने सामे थी जोता केवी देखाय छे तेना विषे आप चर्चा करवानी छे। अहीं छे गप्पूनी हवाई सफर। शू छे गप्पूनी हवाई सफर? गप्पू नानकड़ो बहादुर उंदर हतो। शू कहे छे? गप्पू ए नानकड़ो बहादुर उंदर हतो। एक दिवस तेने जोयुं के बाळको एक गैसना मोटा पुग्गाथी रमी रह्या हता। शू कर्युं? एक दिवस तेने जोयुं के बाळको एक गैसना पुग्गाथी रमी रह्या हता। फुग्गो ऊंचे उड़ीने छतने अड़ी गयो। फुग्गो ऊंचे उड़ीने छतने अड़ी गयो। गप्पू रोमांचित हतो। तेने विचार आव्यो। बीजा दिवसे जयरे बाळको शाळाए गया त्यारे गप्पू फुग्गाई दोरी पर चढ़ी गयो। ते पंखाना पांखियाने ऊपरथी जोई शकतो हतो। शू कहे छे? के फुग्गो ऊंचे उड़ीने छतने अड़ी गयो। गप्पू रोमांचित हतो। तेने विचार आव्यो। तो बीजा दिवसे तेणे बाळको शाळाए गया त्यारे गप्पू फुग्गारी दोरी पर चढ़ी गयो। ते पंखाना पांख्याने ऊपरथी जोई शकतो हतो। अरे आ पांख्या पर तो घणी धूळ छे, नीचेथी तो केटला चोखा देखाय छे। शू कहे छे गप्पू? शू कहे छे? के जो आजे अहीं गप्पू फुग्गा पर दोरी पर चढ़ी गयो छे अने ऊपरथी सारे जोवे छे, पंखाना पांख्या पर जोवे छे। तो कहे छे अरे पांख्या पर तो घणी धूळ छे, नीचेथी तो केटला सरळ ચોખ્ખા દેખાય છે। હવે છે નીચેથી દેખાતો પંખો દોરો। તો વિદ્યાર્થી મિત્રો, આપણે નીચેથી દેખાતો પંખો દોરવાનો છે। તમારે તમારી નોટબુકમાં નીચેથી પંખો કેવો દેખાય તો તમારે પંખા નીચે બેસી અને દોરવાનું છે। ગપ્પુએ નીચે જોયું તો તે પથારી, ખુરશી, એક ટેબલ પર પુસ્તકો તથા બીજા ટેબલ પર બોટલ, જગ અને ફળ વગેરે જોઈ શક્યો। ગપ્પુએ નીચે જોયું જ્યારે તે ફુગ્ગા પર, અહીંયા જો દેખાય છે તે ફુગ્ગા પર ચડ્યો છે, તો કે ત્યારે નીચે જોયું તો તેને પથારી, ખુરશી, આ જો અહીંયા ચિત્રમાં દેખાય છે તે પથારી, ખુરશી, એક ટેબલ, પુસ્તકો, બીજા ટેબલ પર બોટલ, જગ, પાણી, ફળ વગેરે જોઈ શક્યો। આ વસ્તુને ચિત્રમાં જોતો વિદ્યાર્થી મિત્રો અહીંયા દેખાય છે। મૂર્ખ ચિંકી ચીજ શોધી રહી હતી। શું કહે છે? મૂર્ખ ચિંકી ચીજ શોધી રહી હતી પરંતુ તે જગ પર મૂકેલું ચીજ જોઈ શકી નહીં। શું કહે છે? મૂર્ખ ચિંકી ચીજ શોધી રહી છે પરંતુ તે જગ પર મૂકેલું ચીજ જોઈ શકતી નથી। તો અહીંયા પ્રશ્ન છે કે શું તમે વિચારી શકશો કે આ શા માટે ગપ્પુ જગ પર પડેલું ચીજ જોઈ શકે છે પણ ચિંકી શા માટે તે જોઈ શકતી નથી? નહીં તો ચીજ જગની ઉપર મૂકેલું છે। ચીજ ક્યાં મૂકેલું છે? જગની ઉપર મૂકેલું હતું, એટલે કે ગપ્પુ ફુગ્ગા સાથે છત ઉપર લટકેલો હતો તેથી તે ઉપરથી જગ ઉપર પડેલા ચીજને જોઈ શકતો હતો। જ્યારે ચિંકી નીચે ભોંયતળે ફરી રહી હતી તેથી તે જગ ઉપર પડેલું ચીજ જોઈ શકી નહીં। શું આવશે? કે શું તમે વિચારી શકશો કે શા માટે ગપ્પુ જગ પર પડેલું ચિત્ર ચીજ જોઈ શકે છે પણ ચિંકી શા માટે જોઈ શકી નહીં? તો ગપ્પુ એ ચીજ ક્યાં પર છે? તો ચીજ એ જગની ઉપર મૂકેલું છે, એટલે ગપ્પુ ફુગ્ગા સાથે છત પર લટકેલો છે એટલે તે ઉપરથી જગ પર પડેલું ચીજ જોઈ શકે છે પરંતુ ચિંકી નીચે ભોંયતળી પડી રહી છે તેથી તે જગ પર મૂકેલું ચીજ જોઈ શકતી નથી। હવે છે બરાબર ત્યારે જોરથી પવન આવ્યો તેથી ફુગ્ગો રૂમની બહાર ધકેલાયો। શું કહે છે? બરાબર ત્યારે જોરથી પવન આવ્યો જેથી ફુગ્ગો રૂમની બહાર ધકેલાયો। શું કહે છે? જ્યારે હું મારા ઘર ફરતે દોડું છું ત્યારે તે ખૂબ મોટું લાગે છે પણ અહીંથી ખૂબ નાનું, આવું કેમ? શું કહે છે? જ્યારે હું મારા ઘર ફરતે દોડું છું ત્યારે તે ખૂબ મોટું લાગે છે પણ અહીંથી ખૂબ નાનું, આવું કેમ? તો
ફૂગો ઊંચે ઉડ્યો અને ગપ્પુ ફુગ્યા સાથે આકાશમાં જવા લાગે. શું કહે છે? ફુગ્ગો ઊંચે ઉડ્યો અને ગપ્પુ ફુગ્ગા સાથે આકાશમાં જવા લાગ્યો. જો અહીંયા બારીમાંથી ફુગ્ગો બહાર નીકળી ગયો હતો રૂમની, એટલે તેણે નીચે જોયું તો તે પોતાનું ઘર જોઈ શકતો હતો. શું કહે છે? કે તેણે નીચે જોયું તો તે પોતાનું ઘર જોઈ શકતો હતો. તે વધારે ઉપર પહોંચતા તે પોતાની ઘરની આજુબાજુ બગીચો, ગુરુદ્વારા, રેલવે લાઇન, મીઠાઈની દુકાન અને સુહાસિનીના ઘરની છત પર પાણીની ટાંકી જોઈ શકતો હતો. શું કહે છે? કે તે વધારે જેમ ઉપર પહોંચતો હતો તે પોતાના ઘરની આજુબાજુનો બગીચો, ગુરુદ્વારા, રેલવે લાઇન, મીઠાઈની દુકાન અને સુહાસિનીના ઘરની છત પર પાણીની ટાંકી જોઈ શકતો હતો. હવે છે કે રેલવેના પાટા પર પેલું કોણ છે? તે પેલી જાડી મોટી બિલાડી છે. હા હા, અહીંથી તો તે મોટા સફેદ ઉંદર જેવી દેખાય છે. ગપ્પુ શું કહે છે? કે રેલવેના પાટા પર, અહીંયા કે રેલવેના પાટા પર પેલું કોણ છે? તે પેલી જાડી મોટી બિલાડી છે. હા હા, અહીંથી તો તે મોટા સફેદ ઉંદર જેવી દેખાય છે. પછી શું કહે છે? કે આ ગુરુદ્વારા જ હોવું જોઈએ કે જ્યાં અમરજીત દરરોજ જાય છે. શું કહે છે? કે આ ગુરુદ્વારા જ હોવું જોઈએ કે જ્યાં અમરજીત દરરોજ જાય છે. પછી અંદર શું કહે છે? ગપ્પુ શું કહે છે? યમ્મી, મીઠાની દુકાન અહીં છે, તે તો મને ખબર જ નહોતી. શું કહે છે? યમ્મી, મીઠાની દુકાન તો અહીં જ છે, એ તો મને ખબર જ નહોતી. હવે છે, તમારો વર્ગખંડ ઉપરથી કેવો દેખાય છે તેની કલ્પના કરો. તેને દોરીને તેમાં પાટલીઓ, બ્લેકબોર્ડ, બારણા, બારીઓ વગેરે દર્શાવતી નિશાની કરો. વિદ્યાર્થી મિત્રો, તમારો વર્ગખંડ કેવો દેખાય છે તેનું તમારે ચિત્ર દોરવાનું છે. અહીંયા કે તેમાં પાટલીઓ દેખાતી હોય, બ્લેકબોર્ડ દેખાતું હોય, બારણા બારીઓ દેખાતી હોય, એ બધું તમારે અહીંયા દોરવાનું છે. બરાબર. હવે છે, ફુગ્ગો વધુ ને વધુ ઉપર જતો રહ્યો હતો. ગપ્પુને નવાઈ લાગતી હતી કે દુનિયા તો કેટલી મોટી છે. હવે તે ઘણા બધા ઘર, શેરીઓ, રસ્તાઓ અને બસ જોઈ શકતો હતો. શું કહે છે ગપ્પુ? કે ફુગ્ગો વધુ ને વધુ ઉપર જઈ રહ્યો હતો એટલે ગપ્પુને નવાઈ લાગતી હતી કે દુનિયા તો કેટલી મોટી છે. હવે તે ઘણા બધા ઘર, શેરીઓ, રસ્તાઓ, બસ જોઈ શકતો હતો. શું કહે છે? અરે વાહ, પેલી ટ્રેન અહીંથી લાંબા ખોખા જેવી દેખાય છે. ગપ્પુ શું કહે છે? અરે વાહ, પેલી ટ્રેન તો અહીંથી લાંબા ખોખા જેવી દેખાય છે. આ બધી મોટર અને બસ અહીંથી ખૂબ નાની દેખાય છે, જાણે કે રમકડા અને લોકો કીડીઓ જેવા. શું કહે છે? કે અહીં તો મોટર અને બસ તો કેવી નાની રમકડા જેવી દેખાય છે અને લોકો તો સાવ કીડીઓ જેવા દેખાય છે. અચાનક મોટો અવાજ થયો, ફટ. શું થયું? અચાનક મોટો અવાજ થયો કે ફટ. ફુગ્ગો ફૂટી ગયો અને નીચે નીચે આવવા લાગ્યો અને દરેક વસ્તુ મોટી મોટી દેખાવા લાગી. શું કહ્યું? કે અચાનક જ મોટો અવાજ થયો, ફટ, એટલે કે ફુગ્ગો ફૂટી ગયો અને નીચે આવવા લાગ્યો અને દરેક વસ્તુ ગપ્પુની મોટી મોટી દેખાવા લાગી. ધડામ કરતો ગપ્પુ રેલવેના પાટા પર પડ્યો. આજે અહીંયા રેલવેનો પાટો છે તો ધડામ કરતો ગપ્પુ ક્યાં પડ્યો? રેલવેના પાટા પર પડ્યો. તો તે અને બીજા ઉંદરો પોતાની પાછળ દોડી રહેલી ઘાતકી મોન્ટીથી પોતાની જાતને બચાવવા રેલવેના પાટા પર દોડવા માંડ્યા. શું કહે છે? તે અને બીજા ઉંદરો પોતાની પાછળ દોડી રહેલી ઘાતકી મોન્ટીથી. મોન્ટી કોણ હતું? તો એક મોટી બિલાડી છે. કે મોન્ટીથી પોતાની જાતને બચાવવા રેલવેના પાટા પર દોડવા માંડ્યા. જ્યારે ગપ્પુએ ઉપરથી રેલવેના પાટાને જોયા હતા ત્યારે તે આવા દેખાતા હતા. શું કહે છે? કે જ્યારે ગપ્પુએ ઉપરથી રેલવેના પાટાને જોયા હતા ત્યારે તે આવા દેખાતા હતા. પણ જ્યારે તે પાટા પર પડ્યો ત્યારે રેલવેના પાટા આવા દેખાતા હતા. શું કહે છે? જ્યારે ગપ્પુ રેલવેના પાટાને ઉપરથી જોતો હતો ત્યારે જે આપણે આગળ જોઈ ગયા તેવા દેખાતા હતા. પણ જ્યારે તે પાટા પર પડ્યો ત્યારે તેને રેલવેના પાટા આવા દેખાતા હતા. અરે, વસ્તુઓને જ્યારે ઉપરથી અને બાજુમાંથી જુઓ છો ત્યારે તે જુદા પ્રકારની દેખાય છે. ગપ્પુ શું કહે છે? કે અરે, વસ્તુઓને જ્યારે આપણે ઉપરથી કે બાજુમાંથી જુઓ ત્યારે તે જુદા જ પ્રકારની દેખાય છે. અહીંયા છે,
આ ચિત્ર જોઈને ચર્ચા કરો કે શા માટે વસ્તુઓ આ છેડેથી છોડ મોટી અને પહોળી જ્યારે સામેના છેડેથી વસ્તુ નાની અને સાંકડી દેખાય છે. શું કહે છે કે આ ચિત્ર જોઈને ચર્ચા કરો કે શા માટે વસ્તુઓ આ છેડેથી મોટી અને પહોળી જ્યારે સામેના છેડેથી વસ્તુ નાની અને સાંકડી દેખાય છે. તો જો અહીંયા રેલવેનો પાટો છે અને અહીંયા બધી મીણબત્તી એક જ લાઈનમાં એક જ સરખા અંતરે છે, છતાં આપણે આ સાઈડથી જોઈએ તો સામેની સાઈડ આપણને કેવી દેખાય? સાંકડી. આમાં પણ જો રસ્તો એક જ સરખો છે પણ અહીંયાથી જોઈએ સામે જોઈએ તો આપણને રસ્તો સાંકડો દેખાય છે. તો આવું કેમ? તો પરિપ્રેક્ષ્ય વિકૃતિને કારણે વસ્તુને જે છેડાવ આપણી નજીક હોય છે તે પહોળો અને મોટો દેખાય છે, જે છેડો દૂર હોય છે એ સાંકડો અને નાનો દેખાય છે. કોના કારણે? પરિપ્રેક્ષ્ય વિકૃતિના કારણે. પરિપ્રેક્ષ્ય વિકૃતિના કારણે વસ્તુઓ જે છેડો આપણી નજીક હોય એ પહોળો અને મોટો દેખાય છે, જે છેડો આપણાથી દૂર હોય તે સાંકડો અને નાનો દેખાય છે. જો અહીંયા પણ એ રીતે બરાબર. હવે છે એક જ સ્થિતિના બે દેખાવોને સરખાવો. શું કહ્યું છે? એક જ સ્થિતિના બે દેખાવોને સરખાવો. આ યોગા કરતી છોકરીની ઉપરથી દેખાતી સ્થિતિ છે. આ શું છે? યોગા કરતી છોકરીની ઉપરથી દેખાતી સ્થિતિ છે. નીચેના ચિત્રોમાંથી બાજુના ચિત્ર સાથે બંધ બેસતું એક જ ચિત્ર છે તે શોધો. બાજુએથી કઈ ચિત્ર છે એ આપણે અહીંયા શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉપરથી ફોટો લીધેલો છે. પછી આ બાજુએથી, આ પણ ના, આ ઉપરથી, આ પણ ઉપરથી, આ સામેથી. તો વિદ્યાર્થી મિત્રો, આમાં શું કહ્યું હતું કે આ નીચેના ચિત્રોમાંથી બાજુના ચિત્ર સાથે બંધ બેસતું ચિત્ર એક જ ચિત્ર દર્શાવતો. શું આવશે? હા, આપણે નામ આપીશું અ, બ, ક અને ડ. તો કયું આવશે? અ. બરાબર. હવે છે અહીં એક જ પ્રકારના વાડકાઓના જુદા જુદા બે દ્રશ્યો છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, એક જ જેવા વાડકાના જુદા જુદા બે દ્રશ્યો આપેલા છે. આમાં છે વાડકા સીધા દેખાય છે અને બીજા નંબરમાં છે વાડકા ઊંધા. તો કયા ચિત્રમાં વાડકાઓ ઊંધા છે? તો વિદ્યાર્થી મિત્રો, નંબર બે, ફોટા નંબર, જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાડકા સીધા છે જ્યારે આમાં ફોટા નંબર બેમાં વાડકા ઊંધા મૂકેલા છે. તો કયા ચિત્રમાં વાડકા ઊંધા છે? તો ફોટા નંબર બેમાં. હવે છે જવાબ શોધવા માટે બાજુનો દેખાવ ચિત્ર ત્રણમાં જુઓ. બાજુ, હા, બાજુથી ફોટો પાડી રહ્યો છું કે જવાબ શોધવા માટે બાજુનો દેખાવ ચિત્ર નંબર ત્રણમાં જુઓ. આ બાજુએથી પાડેલો છે, આ બંને વાડકાના ઉપરથી પાડેલા છે, એટલે આપણને આમ જોવા જઈએ તો કે એક જ જેવા વાડકા દેખાય છે, પરંતુ આ સીધા વાડકા મૂકેલા છે જ્યારે આ ઊંધા મૂકેલા છે. હવે કે બાજુનો દેખાવ અને ઉપરના દેખાવને જોડતી લાઈન બનાવો ભૂંગળું અને ગળણી. શું કહ્યું છે? બાજુના ચિત્ર બાજુનો દેખાવ અને ઉપરના દેખાવને જોડતી લાઈન બનાવો. તો આમાં શું છે? અહીંયા એક નળાકાર આપેલ છે, અહીંયા ગળણીનો ઉપરનો ભાગ છે, ત્રીજા નંબરમાં નીચે ગળણીના નીચેનો ભાગ છે અને ચોથા નંબરમાં આખી ગળણી પૂરી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોડવાનું છે કે પહેલું શું આવશે, બીજું શું આવશે, ત્રીજું શું આવશે. સોરી, પહેલાને કઈ રીતે કયો આકાર છે અને બીજાને, તો આપણે ભૂંગળું, તો ભૂંગળાને કોની સાથે જોડીશું? આ ભૂંગળા સાથે. જ્યારે ગળણીને, તો ગળણી સાથે. બરાબર. હવે છે
તમારા બૂટનો બાજુનો દેખાવ, સામેનો દેખાવ અને ઉપરનો દેખાવ દોરવા પ્રયત્ન કરો. વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા ત્રણ ભાગ પાડવાના છે, બરાબર? બૂટનો બાજુનો દેખાવ, અહીંયા બાજુનો દેખાવ, અહીંયા સામેનો દેખાવ અને અહીંયા ઉપરનો દેખાવ. ત્રણ દેખાવ અહીંયા દોરવાના છે કે બૂટ બાજુથી કેવો દેખાય. તો બૂટ બાજુએથી કંઈક આવો દેખાશે. સામેની બાજુથી કંઈક આવો દેખાશે અને ઉપરનો બૂટનો ઉપરનો ભાગ. ઉપરથી કંઈક આવો આકાર આપણને દેખાશે.